નમસ્તે મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। આજે આપણે દ્વિચલ સુરેખ સમીકરણના ઉકેલ વિશે શીખીશું। અગાઉના ધોરણમાં આપણે એક ચલવાળા સુરેખ સમીકરણને ઉકેલતા શીખી ગયા છીએ। આ રહ્યું તેનું એક ઉદાહરણ। 3x + 2 = 4 એક ચલ સુરેખ સમીકરણનો એક જ ઉકેલ હોય છે। શું તમે જણાવી શકો છો કે આનો અર્થ શું છે? આ ઉદાહરણમાં x ની કિંમત 2/3 મળી છે। આનો અર્થ એ છે કે x અક્ષ પર એક બિંદુ છે જે 2/3 છે અને x ની કિંમત 2/3 રાખવાથી સમીકરણ 3x + 2 = 4 નું સમાધાન થશે। એટલે કે જમણી બાજુ ડાબા બાજુની બરાબર થશે અને 2/3 ને છોડીને અન્ય કોઈ પણ x ની કિંમત સમીકરણોનું સમાધાન કરી શકતું નથી। શું દ્વિચલ સુરેખ સમીકરણનો પણ એક જ ઉકેલ હોય છે? ચાલો આને આપણે એક ઉદાહરણથી સમજીએ। સમીકરણ x + 4y = 8 આમાં બે ચલ છે। ધ્યાનથી જોઈએ તો આપણે એ કહી શકીએ છીએ કે x ની કિંમત 4 હોવાથી અને y ની કિંમત 1 હોવાથી આ સમીકરણનું સમાધાન થશે। એટલા માટે x = 4 અને y = 1 આ સમીકરણનો ઉકેલ છે। આ ઉકેલને આપણે ક્રમિક રૂપમાં કૌંસમાં 4 1 આ રીતે પણ લખી શકીએ છીએ। અહીં કૌંસમાં પહેલા x ની કિંમત અને પછી y ની કિંમત જ હોય છે। શું કૌંસમાં 1 4 આ સમીકરણનો ઉકેલ હશે? ના, કારણ કે x ની કિંમત 1 અને y ની કિંમત 4 મૂકવાથી સમીકરણની કિંમત થઈ જશે 17 જે 8 બરાબર નથી। આમાં જમણી બાજુ ડાબી બાજુ બરાબર નથી, એટલા માટે કૌંસમાં 1 4 આ સમીકરણનો ઉકેલ નથી। શું કૌંસમાં 0 2 પણ આ સમીકરણનો ઉકેલ છે? ચાલો જોઈએ। x = 0 અને y = 2 મૂકવાથી સમીકરણની કિંમત થઈ જશે 8। જમણી બાજુ ડાબી બાજુ બરાબર છે તો આપણે કહી શકીએ છીએ કે 0 અને 2 પણ આ સમીકરણનો ઉકેલ છે। આપણે આ સમીકરણના બે ઉકેલ મેળવ્યા, તેથી જ આપણે કહી શકીએ છીએ કે દ્વિચલ સુરેખ સમીકરણના એકથી વધારે ઉકેલ પણ હોઈ શકે છે। મિત્રો, તો શું આ બંને સિવાય આ સમીકરણના બીજા પણ ઉકેલ હોઈ શકે છે? હા, જોઈએ કેવી રીતે। આપણે x ની કોઈ પણ કિંમત લઈએ છીએ આપણી ઈચ્છા મુજબ। ચાલો x ની કિંમત લઈએ 1/2। તો સમીકરણ x + 4y = 8 માં x ની કિંમત 1/2 મૂકવાથી આ એક ચલવાળું સુરેખ સમીકરણ બની જશે અને આને ઉકેલવાથી y ની કિંમત સરળતાથી મળી જશે। આપણને મળ્યા y = 15/8। હવે આપણે કહી શકીએ છીએ કે 1/2 15/8 આ સમીકરણનો એક બીજો ઉકેલ છે। આવી જ રીતે x ની કોઈ પણ કિંમત લઈને y ને અથવા y ની કોઈ પણ કિંમત લઈને x ને મેળવી શકો છો। આ વખતે આપણે y ની કિંમત -1 લઈએ છીએ અને x ની કિંમત પ્રાપ્ત કરીશું। આપણને x ની કિંમત મળી 12। હવે આપણે કહી શકીએ છીએ કે 12 - 1 આ સમીકરણનો એક બીજો ઉકેલ છે। અહીં ભલે આપણે y ની કિંમત મૂકીને x ની કિંમત મેળવી, પણ ઉકેલ લખતી વખતે x y ના ક્રમમાં જ લખીએ। સમીકરણનો ઉકેલ શોધવાનો સૌથી સરળ રીત એ છે કે x ની કિંમત 0 રાખીને y ની કિંમત મેળવો। એવી જ રીતે y ની કિંમત 0 રાખીને x ની કિંમત મેળવી શકાય છે। આ સમીકરણોના ઉકેલનો કોઈ પણ અંત નથી, એટલે આપણે કહી શકીએ છીએ કે દ્વિચલ સુરેખ સમીકરણના અનંત ગણ ઉકેલ હોય છે। શું તમે જણાવી શકો છો કે આના અનંત ઉકેલ કેમ હોય છે? દ્વિચલ સુરેખ સમીકરણમાં બે ચલ હોય છે, x અને y। એટલા માટે એનાથી આપણને એક રેખા મળે છે અને તે રેખા પર આવતા દરેક બિંદુ તે સમીકરણનો ઉકેલ હોય છે અને એ રેખા પર અગણિત બિંદુ હોય છે। તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દ્વિચલ સુરેખ સમીકરણોના વિવિધ ઉકેલ કઈ રીતે શોધી શકાય એ શીખ્યા। આગળના વિડીયોમાં આપણે આવા જ કેટલાક પ્રશ્નોને ઉકેલીશું। આભાર।